કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી લીલી ચટણી, જેને તમે સેન્ડવિચમાં, ચાટમાં કે કોઈ પણ ફરસાણમાં ઉપયોગમાં લઈ શકો. તો જોઈએ એની રેસીપી. લીલી ચટણી બનાવવા માટે આપણે લેશું થોડા લીલા ધાણા, થોડા સિંગદાણા, થોડો આદુનો ટુકડો, 7 થી 8 લીલા મરચાં અને થોડા દાળિયા. પછી આપણે એક મિક્સર જારમાં મરચાંના આ રીતે ઉપરથી દાંડલા તોડી અને નાખી દેશું. આ રીતે બધા જ મરચાં નાખી દેશું. આદુના આ રીતે ટુકડા કરીને આપણે એડ કરી દેશું. સિંગદાણાને પણ એડ કરી દેશું. દાળિયાને પણ એડ કરી દેશું. જો દાળિયા ના હોય તો પલાળેલી ચણાની દાળ પણ તમે નાખી શકો. અને લીલા ધાણાને આ રીતે કૂણી ડાળખી સહિત જ આપણે એડ કરશું. અને લીલા ધાણાનું પ્રમાણ આપણે વધારે લેશું. હવે આ બધી વસ્તુને આપણે થોડું પીસી લેશું. પછી આપણે એમાં મસાલા એડ કરશું. બધી વસ્તુને આપણે થોડી પીસી લીધી છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ, થોડો શેકેલા જીરુંનો પાવડર અને 1 ચમચી લીંબુનો રસ એડ કરશું. ફરીથી એને મસાલા મિક્સ થાય એટલું થોડું મિક્સરમાં ફેરવી અને ફરીથી આપણે એને ખોલશું. પછી એમાં ચટણીનો કલર સરસ લીલો જળવાઈ રહે એના માટે થોડું ઠંડુ પાણી એડ કરશું. ઠંડા પાણીની જગ્યાએ તમે બરફના 2 ટુકડા પણ એડ કરી શકો. હવે આપણે મિક્સરમાં ફેરવી અને ફાઇન પેસ્ટ બનાવી લેશું. આપણે ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. તૈયાર છે આપણી ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતી લીલી ચટણી. આને તમે સેન્ડવિચમાં, ચાટમાં કે કોઈ પણ ફરસાણમાં ઉપયોગમાં લઈ શકો.